હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે એનજે ક્લાસીસ ગુજરાતીમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનો ચેપ્ટર નંબર 4 અને તેની અંદર આપણે જોઈ રહ્યા છીએ સ્વાધ્યાય 4.2 અને તેનો દાખલા નંબર 1. હવે જે દાખલા નંબર 1 છે એની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે નીચે આપેલ સમીકરણના ઉકેલ અવયવીકરણની રીતે મેળવો. કઈ રીતથી મેળવવાનું છે? અવયવીકરણની રીતથી મેળવવાનું છે કે જે આપણે બીજા ચેપ્ટરની અંદર શીખી ગયા હતા. બીજા ચેપ્ટરની અંદર જેવી રીતના આપણે શૂન્ય શોધતા હતા તે જ પ્રકારે આની અંદર ઉકેલ શોધવાનો થશે. હવે આનો ઉકેલ કયો કે શૂન્ય કયો, બંનેનો મતલબ સરખો જ થશે. તમને આવું પૂછે કે દ્વિઘાત સમીકરણ છે એના તમે શૂન્ય શોધો અથવા તો તેનો ઉકેલ શોધો તો બેયનો મતલબ સરખો જ થાય છે. એટલે એની અંદર ઘણા વિદ્યાર્થીઓ કન્ફ્યુઝ થતા હોય છે, તો અહીંયા તમારે કન્ફ્યુઝ થવાની જરૂર નથી. હવે જો એની અંદર પેલો જે આય આપ્યો છે એ રકમ આપણે લખી લઈએ. તો એની અંદર જે પેલાનો આય છે એની અંદર કંઈક આ પ્રકારનું મને સમીકરણ આપેલું છે અને જે આ સમીકરણ છે તેનો ઉકેલ મારે અવયવીકરણની રીતથી મેળવવાનો છે. તો અવયવીકરણની રીતથી ઉકેલ મેળવવા માટે આપણે બીજા ચેપ્ટરની અંદર જોઈ જ ગયા છે કે કેવી રીતના સોલ્યુશન કરવું. છતાં પણ હું અત્યારે કહું છું શું કરવાનું. સૌપ્રથમ તો આને છે ને તમારે ઘાત પ્રમાણે ગોઠવી નાખવાનું. કેવી રીતનું ગોઠવવાનું? ઘાત પ્રમાણ એટલે સૌથી મોટી ઘાત પહેલા, પછી એનાથી નાની ઘાત વાળું પદ અને છેલ્લે અચળ પદ બરાબર 0. આ પ્રકારે સૌપ્રથમ તમારે ગોઠવી લેવાનું. પછી શું કરવાનું? x² નો સહગુણક અને અચળ પદ આ બે વચ્ચે ગુણાકાર કરવાનો. x² નો સહગુણક કઈ નહીં હોય તો શું હશે? 1. 1 નો ગુણાકાર 10 સાથે થશે એટલે શું આવે છે? 10. હવે 10 ના મારે એવા ભાગ પાડવાના છે કે તેનો ગુણાકાર 10 થવો જોઈએ બરાબર. અને જો એની બાદબાકી કરવામાં આવે તો શું આપવી જોઈએ? -3. હવે જો તમને ખબર જ છે કે હું આવું લખું કે 5 + 2 બરાબર. 5 દુ શું થઈ જાય? 10 થઈ જાય. અને -5 + 2 એટલે શું થશે? -3. હંમેશા યાદ રાખવાનું છે કે આ બાજુની સાઈડમાં તમારે મોટો પદ મૂકવાનો અને આ બાજુ નાનો પદ મૂકવાનો થશે. ત્યારબાદ આમાં જો મોટા પદની નિશાની, આમાં ટૂંકમાં જે નિશાની આપેલી હોય અહીંયા શું આપેલી છે? માઇનસ, એટલે મોટા પદને મેં માઇનસ કીધું. જો અહીંયા પ્લસ આપ્યું તો મોટા પદને પ્લસ કીધું ને નાના પદને માઇનસ કીધું. કંઈક આ જ પ્રકારે તમારે આની અંદર ગણતરી કરવાની થાય. તો જો હવે આનું આપણે સાદું રૂપ આપીએ તો પહેલા તો જે પેલું પદ હતું ને એને એમ નામ રાખશો એટલે શું થશે? x² માઇનસ અહીંયા શું થશે? 5x પ્લસ થશે 2x -10 બરાબર 0. આવું કર્યા પછી તમારે શું કરવાનું? 2 ની જોડી કરી નાખવાની. આ પ્રકારે 2 ની જોડી. હવે આ બંનેમાંથી સરખી વસ્તુ હોય ને એને કોમન કાઢવાની છે. તો આ બંનેમાંથી સરખું શું છે? x છે એટલે હું x ને કોમન કાઢી લઉં. હવે જો આમાંથી x ને કોમન કાઢી તો x² એટલે શું થાય? 2 વખત x થાય ને, x * x. એમાંથી એક વખત x નીકળી ગયો એટલે અહીંયા શું વધશે? ખાલી x. અહીં માઈનસ ની નિશાની હતી એટલે માઈનસ. આમાં 5 માંથી x તો એક વખત નીકળી ગયો છે તો વધ્યું શું? 5. હવે અહીંયા પ્લસ ની નિશાની આપીને એટલે પ્લસ કરી. આ બંનેમાંથી કોમન 2 નીકળે છે. કેવી રીતના નીકળે? તો જો અહીંયા 2 છે ને આને 5 દુ 10 લખી શકે ને, આવી રીતનું લખી શકું કે 5 × 2 બરાબર. એમાંથી 2 અને આમાંથી 2 ને કોમન કાઢી લો એટલે આવી રીતના 2 ને કોમન કાઢી લીધા. તો અહીંયા શું વધે છે? 2 નીકળી ગયા એટલે x માઈનસ આમાંથી શું થયું? આને આપણે 5 દુ 10 લખ્યું તેમાંથી 2 નીકળી ગયા તો વધે છે તો -5 અને બરાબર શું થઈ જાય? 0. હવે જો આની અંદર હંમેશા એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે આ બંને કાઉન્સની અંદર જે જવાબ આવશે ને સરખો જ આવશે. કાઉન્સમાં જે પદ તમને જોવા મળે સરખું જ જોવા મળશે અને જો ન જોવા મળે તો એનો મતલબ એવો થયો કે તમે ક્યાંક ભૂલ કરી છે. નિશાનીની પણ ભૂલ ન હોવી જોઈએ. અહીંયા -5 છે અહીંયા -5 જ આવશે બરાબર. એટલે એ ધ્યાન રાખવાનું. આ બંને પદ સરખા છે એટલે એને હું શું કરી નાખું છું? કોમન કાઢી લઉં એટલે શું આવશે? x -5. તો બીજા કાઉન્સમાં વધ્યું ઈ જ વધે. શું છે? x + 2. x + 2 બરાબર શું થાય? 0. હવે ઉકેલ મેળવવા માટે આ પહેલા પદની બરાબર 0 મૂકી દે, બીજા પદની બરાબર 0 મૂકી દે એટલે કંઈક આવું થશે કે x -5 બરાબર 0 અને આ બાજુ શું થશે? x + 2 બરાબર 0. હવે 5 આ બાજુ માઈનસ છે, આ બાજુ આવશે તો પ્લસ એટલે x બરાબર મને શું મળશે? 5. અને આ બાજુ જોઈએ તો 2 કેવા હતા? આ બાજુ પ્લસ હતા, આ બાજુ આવશે તો માઈનસ એટલે x બરાબર મને શું મળશે? -2. તો આમ જો આપણે અહીંયા કહીએ તો જે આપણે સમીકરણ આપેલું છે x² - 3x - 10 એના આપણે અહીંયા બે ઉકેલો જોવા મળે, જેની અંદર એક ઉકેલ થશે x = 5 અને બીજો ઉકેલ શું થશે? x = -2.
એટલે એનો મતલબ એવો થયો કે x ની જગ્યાએ જો આમાં તમે 5 મૂકશો ને તોય જવાબ 0 આવશે અને જો -2 મૂકશો ને તોય જવાબ 0 જ આવશે. તો ત્યારબાદ હવે આપણે જોઈએ દાખલા નંબર 1 નો ડબલ આઈ. તો એની અંદર મને કંઈક આ પ્રકારનું સમીકરણ આપેલું છે અને આનો મારે ઉકેલ મેળવવાનો છે. તો મેં તમને કીધેલું જ છે કે કોઈ પણ સમીકરણનો આપણે ઉકેલ મેળવવો હોય તો હંમેશા શું કરવાનું, સૌપ્રથમ તો એને ઉતરતા ક્રમમાં, બરાબર, જે ઘાત છે ને એના ઉતરતા ક્રમમાં ગોઠવી નાખવાનું. x ની 2 ઘાત વાળું પદ, પછી ખાલી x વાળું પદ અને પછી છેલ્લે અચળ પદ, આવી રીતનું ગોઠવી નાખવાનું. આની અંદર આપણે એમ ગોઠવેલું જ છે. તો હવે શું કરવાનું, કે જે x² નો સહગુણક અને અચળ પદ એ બેનો ગુણાકાર કરવાનો. એટલે 6 દુ શું થઈ જશે, 12 થશે. હવે 12 ના મારે એવા ભાગ પાડવાના છે કે જો એનો ગુણાકાર કરું તો 12 થાય, બરાબર, અને સરવાળો કરું તો કેટલા આવવા જોઈએ, સરવાળો અથવા તો બાદબાકી કરું તો ખાલી 1 આવવો જોઈએ. આવું મારે પદ જોવાનું છે. તો જો આની અંદર આપણે જોવા જાય તો એક પદ આવે છે 4 -3. હવે 4 તેરી કેટલા થાય, 12 થાય, અને 4 માંથી 3 જાય તો વધશે કેટલા, 1 જ વધશે. ઘણા આવી રીતના કરશે કે સાહેબ 6 દુ 12 થાય, પણ 6 દુ 12 ના હાલે, કેમ કે તો 6 માંથી 2 જાય તો કેટલા વધે, 4 વધે, બરાબર. તો આ પ્રકારના પદ ન ચાલે. એટલા માટે આપણે શું કરશું, તો અહીંયા મને કયા પદ મળ્યા છે, +4 અને -3. તો આ બંને પદને આપણે આની અંદર મૂકીએ. તો સૌપ્રથમ જે આપણે સમીકરણ આપ્યું ને એ મૂકી 2x². પછી શું આપ્યું છે, +4, એટલે હું લખી નાખું +4x. ખાલી 4 ના લખતા, કેમ કે ગુણાકારમાં x લખવાનું, અહીંયા જે ભાગ પાડો છો ને એમાં ગુણાકારમાં સાથે x પણ લખતું જવાનું. હવે માઇનસ શું છે, તો માઇનસ થશે 3x અને અહીંયા શું આપ્યું, -6 બરાબર 0. હવે આ બંને પદમાંથી ને આ બંને પદમાંથી મારે કોમન કાઢવાનું થશે. તો જો આને આપણે જે ઉપર 4 લખ્યા એને આ જે 4 છે એને આમ લખી શકું 2 × 2, બરાબર. હવે જો આમાંથી શું કોમન નીકળે છે, એક તો 2 કોમન નીકળે ને એક x કોમન નીકળે છે દરેકમાંથી. એટલે હું અહીંથી 2x ને કોમન કાઢું છું, બરાબર. હવે આમાંથી x નો વર્ગ હતો એટલે 2 વખત x હતો, એમાંથી 1 વખત નીકળી ગયો એટલે અહીં ખાલી x આવશે. પછી અહીંયા જોઉં તો આમાંથી 1 વખત 2 હતો ને કોમન નીકળી ગયો, અને x એ કોમન નીકળી ગયો, તો વધશે શું, આ 1 વખત 2 હતો એ જ વધશે, એટલે પ્લસ શું આવે છે 2. હવે જોઈએ તો આમાંથી છે ને હું માઇનસ પેલા કોમન કાઢીશ. અહીંયા જે નિશાની હોય ને નિશાની રાખી દેવાની. અહીં માઇનસ ની નિશાની હતી એટલે મેં માઇનસ ની નિશાની રાખી દીધી. હવે આમાં જે આ 6 છે એને આપણે આમ લખી શકીએ 3 × 2, અને અહીંયા પણ 3 છે, જો અહીંયા પણ 3 છે, એટલે એનો મતલબ એવો થયો કે હું અહીંયા 3 ને કોમન કાઢી શકું. અને જોજો મેં ક્યાં કોમન કાઢ્યા છે, -3 કોમન કાઢ્યા. જ્યારે તમે માઇનસ ની નિશાની કોમન કાઢો ને ત્યારે કાઉન્સની અંદરની નિશાનીઓ ફરી જાય. હવે નિશાની ફરશે એટલે શું થશે, આ પદ આખું માઇનસ હતું ને, જો આ x વાળું પદ આખું માઇનસ હતું તો આ x કેવો થઈ જશે, પ્લસ થઈ જશે. તે જ પ્રકારે જો આમાંથી 3 કોમન નીકળી ગયા છે તો વધે છે શું, આ ખાલી 2 જ વધે છે, બરોબર. અને આમાં જો માઇનસ ની નિશાની કોમન કાઢી એટલે અંદરની નિશાની શું થઈ જાય, ફરી જાય. એટલે આ માઇનસ હતું એની જગ્યાએ શું થઈ જશે, +2 થઈ જશે, અને બરાબર શું છે 0. હવે જો આ બંને કાઉન્સ અહીંયા કેવા જોવા મળે છે, સરખા જોવા મળે છે. એટલે આ બંને કાઉન્સને હું કોમન કાઢી લઉં એટલે શું આવશે, x + 2. હવે બીજું શું વધ્યું છે, તો વધ્યું 2x - 3, એટલે અહીં લખી નાખો 2x - 3 ને બરાબર 0. હવે જો આ બંને અવયવો મને જોવા મળ્યા છે, એક આના બરાબર હું 0 ધારી લઈ ને આના બરાબર પણ 0 ધારી લઈ, એટલે શું થશે, x + 2 બરાબર 0, અને બીજું શું થશે કે 2x - 3 બરાબર 0. હવે જો આનું સાદું રૂપ આપી તો 2 આ બાજુ કેવા છે, પ્લસ છે, બરાબર ને આ બાજુ જશે તો માઈનસ, એટલે x બરાબર મને શું જોવા મળે છે, -2, અને આ બાજુનું જો સાદું રૂપ આપીએ તો 3 આ બાજુ કેવા હતા, માઈનસ, આ બાજુ જશે તો પ્લસ, એટલે કંઈક આવું થશે 2x = 3. હજી જો 2 અહીંયા ગુણાકારમાં છે, આ બાજુ જાય તો ભાગાકારમાં, એટલે x બરાબર મને શું જોવા મળે, 3/2. એટલે એનો મતલબ એવો થયો કે જે આ સમીકરણ છે એનો ઉકેલ કયો કે શૂન્ય કયો, એ મને ક્યાં ક્યાં જોવા મળે છે, એક જોવા મળે છે -2 અને બીજું શું જોવા મળે, 3/2. તો વિદ્યાર્થી મિત્રો આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.